હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આજે આપણો ધોરણ ગણિત શીખો પાયાથી બેઝિક ટુ એડવાન્સનો 10મો ભાગ જોવાના છે, બરાબર? ચલો, તો અવાજ આવી રહ્યો છે મારું કમ્પ્લીટ? ચલો, તો અત્યાર સુધી આપણો ટોટલ 9 ભાગ જોઈ ગયા, બરાબર? જેને જોવાનું બાકી હોય એ આઈ બટન પર ક્લિક કરી અથવા તો પ્લે લિસ્ટમાંથી જોઈ શકે, બરાબર? આગળના જે પણ લેક્ચર જોવાના બાકી હોય એ, બરાબર? ઓકે, ચલો, અવાજ ક્લિયર છે. તો આજે આપણે જોઈશું 10મો ભાગ, બરાબર? ચલો, આગળના લેક્ચરોમાં આપણે ઘણું બધું નવું શીખી ગયા. અત્યાર સુધી આપણે કહેવાય સંખ્યાઓનો પરિચયમાં જોઈએ, પછી સ્થાન કિંમત, પછી મૂળ કિંમત, પછી નાની સંખ્યા, મોટી સંખ્યા, ચડતો ક્રમ, ઉતરતો ક્રમ, પછી આગળના લેક્ચરોમાં આપણે જોયું હતું એકમો. કયા કયા એકમો જાય હતા થોડું એનું રિવિઝન કરી નાખીએ. પછી આજનો ટોપિક છે આસન મૂલ્ય. શું છે? આસન મૂલ્ય. આસન મૂલ્ય, અંદાજિત મૂલ્ય, બરાબર? બરાબર, એ આમાં ચલાવશું એટલે ખબર પડશે. આજનો ટોપિક આ છે, બરાબર? પહેલાં થોડું રિવિઝન કરી નાખીએ, પછી આપણે આગળ જોઈએ, બરાબર? ઓકે. ઓકે, ચલો, તો આપણે આગળના લેક્ચરમાં શું જોયું હતું એનું થોડું રિવિઝન કરી નાખીએ. તો આગળના લેક્ચરોમાં આપણે એકમો જોઈ ગયા હતા. શું જોયા હતા? એકમો. એકમો 3 પ્રકારના હતા. કયા કયા? તો અંતરનો એકમ હતા, પછી વજન, પછી માપવા માટેના લીટરના એકમો હતા, બરાબર? દાખલા તરીકે અંતરના એકમો શું હતા? તો 1 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? પછી 1 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર થાય. કેટલા મિલીમીટર થાય? પછી 1 કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર. આમ અંતરના એકમો હતા. પછી વજનના એકમ શું હતા? વજનના એકમ શું હતા? 1 કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા ગ્રામ. પછી 1 ગ્રામ બરાબર ખાલી જગ્યા મિલીગ્રામ, બરાબર? પછી આ વજનના થઈ ગયા. પછી લીટર, માપનના એકમો શું હતા? પ્રવાહી માપનના. તો એમનો એકમ શું હતો? 1 લીટર બરાબર ખાલી જગ્યા મિલી લીટર. આ એકમો જોઈ ગયા હતા, બરોબર? ચલો, 1 મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો કેટલા થાય? 100 સેન્ટીમીટર થાય. કેટલા થાય? 100 સેન્ટીમીટર. પછી 1 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર, તો કેટલા થાય? 10 મિલીમીટર. પછી 1 કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર, તો કેટલા થાય? 1000 મીટર. કેટલા થાય? 1000. પછી 1 કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા ગ્રામ, તો કેટલા થાય? 1000 ગ્રામ થાય. 1 ગ્રામ બરાબર ખાલી જગ્યા મિલીગ્રામ, તો શું થાય? 1000 મિલીગ્રામ, બરાબર? પછી આ થઈ ગયું વજનનું, આ થઈ ગયું અંતરનું. હવે જોઈએ પ્રવાહીના માપન માટેનું. 1 લીટર બરાબર ખાલી જગ્યા મિલીલીટર, તો શું થાય? 1000 મિલીલીટર. આ બધું આપણા આગળના લેક્ચરોમાં, આગળના ભાગમાં, 9મા ભાગમાં આપણે જોઈ ગયા હતા, 9મા લેક્ચરમાં, બરાબર? જેને ડિટેલમાં લેક્ચર જોવાનું બાકી હોય એ જોઈ શકો છો, બરાબર? ચલો, ઓકે, ચલો, રેડી. હવે જોઈએ આપણો આજનો ટોપિક આસન મૂલ્ય. શું છે? આસન મૂલ્ય.
ચલો આસનનું મૂલ્ય અંદાજિત મૂલ્ય કયો તો એ ચાલે, બરોબર. ચલો સાંભળો. આસનનું મૂલ્ય એટલે શું? પહેલા તો અ, ઉદાહરણ લઈએ એટલે આપણને ખબર પડશે. સંખ્યા લખું, બરોબર. આપણે પહેલા ચલો 1 2 3 4 5 6 7 8 9 અને 10, બરાબર. હવે 0 એ લઈ લઈએ, બરાબર. સાંભળજો, હવે એક સંખ્યા રેખાએ દોડી નાખીએ આપણે, એટલે આનો ઉપયોગ થોડો કરીએ આપણે. ચલો હવે કરીએ આપણે 0 1 2 3 4 5 6 7 8 9 અને 10, બરાબર. પહેલું લખીએ આપણે આસન મૂલ્ય. એટલે જો દાખલા તરીકે 3નું આસનનું મૂલ્ય શોધવું છે. શું શોધવું? 3નું આસનનું મૂલ્ય. તો 3 કોની નજીક આવે છે? 0 ની નજીક આવે છે કે 10 ની નજીક આવે છે? ચલો કોમેન્ટ બોક્સમાં જણાવો. 3 કયા અંકની નજીક છે? 0 ની નજીક છે કે 10 ની નજીક છે? તો જો સીધી રીતના દેખાય છે કે 3 કની નજીક છે? તો 0 ની નજીક છે. દેખાય છે? આ ખાલી હોય 1 અને 2 જૂનું અંતર છે. જ્યારે આ બાજુ કેટલું અંતર છે? 1 2 3 4 5 6 7નું અંતર છે. આ બાજુ 2નું જ 3નું જ અંતર છે, હોય 7નું અંતર. નજીક કયું છે? 0 નજીક છે. તો 3નું આસનનું મૂલ્ય શું થાય? તો 0 થાય. શું થાય? 0. આસનનું મૂલ્ય એટલે નજીકનું મૂલ્ય. શું થાય? નજીકનું મૂલ્ય. બીજું શબ્દ લખવું હોય શું લખાય? નજીકનું. બરાબર લખો, નજીકનું મૂલ્ય. બીજા શબ્દોમાં કેવું શું કહેવાય? નજીકનું મૂલ્ય. શું કહેવાય? નજીકનું મૂલ્ય. ચલો એટલામાં મને એકનું આસનનું મૂલ્ય ગણો. એકનું આસનનું મૂલ્ય શું થાય? ફટાફટ કોમેન્ટ બોક્સમાં જણાવો. ચલો રેડી. ચલો તો એક ગણી નજીક છે. જો એક ગણી નજીક છે
તો 1 0 ની નજીક છે, દેખાય છે? તો 1 નું આ સરનામું મૂલ્ય શું થશે? 0 થશે. શું થશે? 0. પડી સમજ? બીજું એક ઉદાહરણ લઈએ, દાખલા તરીકે 8. તો 8 નું આ સરનામું મૂલ્ય શું થશે? 8 નું આ સરનામું મૂલ્ય શું થાય? 8 કોની નજીક છે? 8 10 ની નજીક છે કે 0 ની નજીક છે? 8 10 ની નજીક છે કે 0 ની નજીક છે? તો 10 ની નજીક છે. તો 8 નું આ સરનામું મૂલ્ય શું થાય? 10 થાય. શું થાય? 10. પડી સમજણ? દાખલા તરીકે 7. તો 7 નું આ સરનામું મૂલ્ય શું થાય? 7 0 ની નજીક છે કે 10 ની નજીક છે? તો 10 ની નજીક છે. તો 7 નું આ સરનામું મૂલ્ય શું થાય? 10 થાય. શું થાય? 10. પડી સમજણ? ચલો 1 મિનિટ. ચલો મને 6 નું આસનનું મૂલ્ય કહો. 6 નું આસનનું મૂલ્ય શું થાય? ચલો કોમેન્ટ બોક્સમાં જણાવો. 6 નું આસનનું મૂલ્ય શું થાય? ચલો 6 કોની નજીક છે? 6 કોની નજીક છે? તો 0 ની નજીક છે કે 10 ની નજીક છે? 6 નું અંતર 6 0 ની નજીક છે કે 10 ની નજીક છે? તો 10 ની નજીક છે. તો 6 નું આસનનું મૂલ્ય કેટલું થાય? 10 થાય. કેટલું થાય? 10 થાય. બરોબર? પડી સમજણ? કમ્પ્લીટ. ચલો તો મને 5 નું આસનનું મૂલ્ય જણાવો. 5 નું આસનનું મૂલ્ય શું થાય? ચલો ફટાફટ જણાવો. જેને આવડતું હોય 5 નું આસનનું મૂલ્ય શું થાય? તો યાદ રાખવાનું 5 આમ બધામાં કોમન આખું અલગ પડે છે. 5 બંને બાજુથી સરખું છે. જો 5 નું અંતર 0 થી નજીક છે, સરખું સમાન અંતરે છે, અને 10 થી સમાન અંતરે છે. એટલે યાદ રાખવાનું 5 નું આસનનું મૂલ્ય કેટલું થાય? 10 થાય. કેટલું થાય? 10. ચલો તો લખીશું આપણે. હવે પહેલા લખી નાખીએ આપણે. 10 ના આધારે આસન મૂલ્ય નજીકનું મૂલ્ય. બરાબર? ચલો પહેલા યાદ રાખવાનું છે 1 થી 4 નું આસનનું મૂલ્ય. 1 થી 4 અંકો હોય કયા બેઝ પર? 10 ના આધારે. 1 થી 4 હોય તો આસનનું મૂલ્ય કેટલું થાય? તો 0 થાય. શું થાય? 0. પછી 6 થી 9 સુધીના અંકો હોય તો આસનનું મૂલ્ય કેટલું થાય? 10 થાય. કેટલું થાય? 10 થાય. પડી સમજે? કમ્પ્લીટ. હવે 5 લઈ ગયો. 5 શું છે? 5 વચ્ચે વચ્ચે. શું છે? વચ્ચે વચ્ચે. 5 સમાન અંતરે છે. 5 એ 0 અને 10 થી સમાન અંતરે છે. શું છે? સમાન અંતરે. માટે 5 નું આસનનું મૂલ્ય શું થાય? 5 નું આસન મૂલ્ય કેટલું થશે? 10 થશે. શું થશે? 10. એટલે હંમેશા યાદ રાખવાનું 5 નું 5 હોય તો 5 નું આસનનું મૂલ્ય કેટલું લેવાનું? 10 લેવાનું. કેટલું લેવાનું? 10. નાઈસ. ચલ હળ. હવે આપણે ઉદાહરણ લઈએ એટલે બધા ખબર પડશે. બરાબર? આટલું યાદ રાખજો ખાલી. 1 થી 4 અંકમાં કોઈ પણ અંક હોય તો શું થાય?
આસનનું મૂલ્ય કેટલું લેવાનું? 0. 6 થી 9 અંક હોય તો આસનનું મૂલ્ય કેટલું લેવાનું? 10 લેવાનું. બરાબર. ચલો આપણો એક ઉદાહરણ લઈએ એટલે બધા ખબર પડશે. ઉદાહરણ લઈએ એટલે ચલો ઉદાહરણ તરીકે 28. શું છે? 28. ચલો 28નું આપણે આસનનું મૂલ્ય શોધવું છે. શું શોધવું છે? આસનનું મૂલ્ય એટલે કે નજીકનું મૂલ્ય શોધવું છે. શું કરવું છે? નજીકનું મૂલ્ય. ચલો 28નું આસનનું મૂલ્ય શું થાય? આપણે શું જોવાનું? 10ના આધારે. શું જોવાનું છે? 10ના આધારે. 10ના આધારે મતલબ એકમનો અંક જ જોવાનો. ખાલી શું જોવાનો છે? એકમનો અંક. બસ એકમનો અંક જોવાનો. એકમનો અંક જોવાનો કયા અંકમાં? 1 થી 4માં કયું આવે અને 6 થી 9માં કયું આવે? 1 થી 4માં આસનનું મૂલ્ય શું આવે? તો 0 આવે. અને 6 થી 9માં આસનનું મૂલ્ય શું આવે? 10. બસ આટલું યાદ રાખવાનું છે. એના આધારે લખવાનું છે. હવે જો એમાં એકમનો અંક જો એકમનો અંક શું છે? 8 છે. શું છે? 8. તો 8 કયા રેન્જમાં આવે? 6 થી 9માં આવે. શું આવે છે? 6 થી 9માં. તો આસનનું મૂલ્ય કેટલું થાય? 10 થાય. કેટલું થાય? 10. તો 28 ની આગળ કઈ સંખ્યા આવશે દૂર? તો 30 આવશે. શું આવશે? 30. તો આસનનું મૂલ્ય કેટલું થશે? 30. આપણે જો લખ્યા આપણે 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 અને 30. બરાબર લખી નાખ્યું. ચલો હવે જુઓ આપણો કયો અંક છે? 28. તો 28 આટલો છે. બરાબર 28 કેટલો છે? આટલો. હવે જો આટલો હોય શું હશે? 20 હશે. શું હશે? 20. આમ જોજો. હવે જો 28 એ 20ની નજીક છે કે 30ની નજીક છે? 28 એ 20ની નજીક છે કે 30ની નજીક છે? તો 30ની નજીક છે. માટે તો 28નું આસનનું મૂલ્ય કેટલું થાય? 30 થાય. શું થાય? 30. નજીકવાળો અંક લેવાનો. બીજું નામ આસનનું મૂલ્યનું બીજું નામ શું છે? નજીકનું મૂલ્ય. દાખલા તરીકે બીજું એક ઉદાહરણ લઈએ આપણે. ઉદાહરણ તરીકે લઈએ 32. ચલો 32નું આસનનું મૂલ્ય શું થાય? 32નું આસનનું મૂલ્ય શું થાય? ચલો આપણે લખી નાખીએ એકડી પાછી. ચલો 30, 31, 32, 33, 34. શાબાશ. 34, 35, 36, 37, 38, 39, 40. શું વાત છે ભાઈ? એક જણે જવાબ આપી દીધો ભાઈ. આર્યન ચાલા. ચલો ભાઈ 30. હા 32 કયા અંકની નજીક છે? 30ની નજીક છે કે 40ની નજીક છે? તો સીધી રીતના ખબર પડે છે કે 32 કને નજીક છે? 30ની નજીક છે. તો 32નું આસનનું મૂલ્ય કેટલું થાય? 30 થાય. શું થાય? 30. પાછળનો અંક જોવાનો હોય 2. 2 કઈ રેન્જમાં આવશે? 1 અને 4ની રેન્જમાં આવશે. શું આવશે? 0. તો શું આવશે? 0 એટલે 0 30ની નજીક આવે તો શું આવશે? 32નું આસનનું મૂલ્ય કેટલું થશે? 30. ચલો બીજું ઉદાહરણ લઈએ આપણે. ચલો 52. ચલો 52નું આસનનું મૂલ્ય ફટાફટ કોમેન્ટ બોક્સમાં જણાવો. આસનનું મૂલ્ય. ચલો 52નું આસનનું મૂલ્ય. આ આપણે હાલ 10ના બેઝ ઉપર જોઈએ છે. બરોબર. ચલો તો જો 52 લખી નાખીએ આપણે એકડી. 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59 અને 60. બરાબર. ચલો હવે જો 52 એ કયા અંકોની નજીક છે? 50ની નજીક છે કે 60ની નજીક છે? તો કયા નજીક છે? 50ની નજીક છે. તો 52નું આસનનું મૂલ્ય શું થાય? 50 થાય. શું થાય? 50 થાય. શું થાય? 50. કયો અંક નજીક છે એ એનું આસનનું મૂલ્ય થાય. ચલો બીજું ઉદાહરણ લઈએ આપણે. 39 લઈએ. શું લઈએ? 39.
ચલો 39 નું આસનનું મૂલ્ય શું થાય ફટાફટ કહો. ચલો 39 નું આસનનું મૂલ્ય શું થાય? ચલો 39 ને આપણે એક લખી નાખીએ. 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40. બરાબર. ચલો 39 નું આસનનું મૂલ્ય કેટલું થાય? 39 કની નજીક છે? આ 39 આઈડિયા બરોબર. એ 40 ની નજીક છે કે 30 ની નજીક છે? તો સીધી રીતના ખબર પડશે કે 40 ની નજીક છે. તો શું આવો? આસનનું મૂલ્ય કેટલું આવે ભાઈ? 39 નું નજીકનું મૂલ્ય શું છે? 40. તો કેટલું આવે ભાઈ ઓનું આસનનું મૂલ્ય? 40 આવે. કેટલું આવશે? 40. ધ્રુવિલ. ચલો ઓકે, ખૂબ સરસ, ખૂબ સરસ. ચલો હેડો, કોમેન્ટ બોક્સમાં જવાબ આવવા મળે છે. ખૂબ સરસ. ચલો હેડો બીજું ઉદાહરણ લઈએ આપણે. ચલો 48 નું આસનનું મૂલ્ય સિમ્પલ શોર્ટ 40. ખોટો જવાબ. ચલો 48 નું આસનનું મૂલ્ય ચલો લખું હું 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48 અને 50. હવે 48 ક્યાં છે? આટલે 48. તો 48 50 ની નજીક છે કે 40 ની નજીક છે? તો સીધી રીતના ખબર પડશે કે 48 એ કણી નજીક આવે છે? 50 ની નજીક આવે છે. તો 48 નું આસનનું મૂલ્ય કેટલું થાય? 50 થાય. કેટલું થાય? 50 થાય. પડી સમજણ? પડી? ઓકે. ચલો હેડો બીજું ઉદાહરણ લઈએ આપણે. ઉદાહરણનો આપણો પાર્ટ નથી, ઘણા બધા ઉદાહરણ છે. ચલો બીજું લઈએ આપણો. ચલો 41 નું આસનનું મૂલ્ય કેટલું થશે? ચલો હેડો ફટાફટ. નેક્સ્ટ વન. હા સર, હા. ચલો હેડો 41 નું. ચલો 41 નું શું થશે? 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49 ને 50. તો ચલો 41 કણી નજીક છે ભાઈ? 41 40 ની નજીક છે. તો 41 નું આસનનું મૂલ્ય કેટલું થશે? 40. ખૂબ સરસ. ચલો ખૂબ સરસ. જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. ચલો નવું ઉદાહરણ લઈએ આપણે. ચલો હવે લઈએ છીએ આપણે 64. ચલો આનું આસનનું મૂલ્ય કેટલું થશે? ચલો 64 નું આસનનું મૂલ્ય ખૂબ સરસ. ચલો હોશિયાર થઈ ગયા બધા. ચલો ભાઈ 64 કણી નજીક છે ભાઈ? આમ સીધી રીતના ખબર પડે છે. 64 એ 60 ની નજીક છે. તો શું હશે? આસન મૂલ્ય કેટલું થશે ભાઈ? 60 થશે. કેટલું થશે? 60. યાદ રાખવાનું 5 અંક આવે વચ્ચે વાળો 5
5 અંકથી નાના અંક હોય, 4 અંક હોય, શું હશે? 400 હોય. કયો હોય? એકમનો અંક 0, 1, 2, 3 અને 4 અંક હોય તો આ સરનું મૂલ્ય શું થાય? 0 થાય. શું થાય? 0. જો અંક એકમનો અંક 6, 7, 8 અને 9 હોય. શું હોય? એકમનો અંક 6, 7, 8, 9 હોય તો એનો આગળનો આસનનું મૂલ્ય થાય. દાખલા તરીકે હોય શું છે? દાખલા તરીકે હોય તો 67 હોત તો આસનનું મૂલ્ય કેટલું થવાત? એના આગળનું એટલે કે કેટલું થવાત? 70 થવાત. કેટલું થવાત? 70. ચલો બીજું ઉદાહરણ લઈએ આપણે. થોડી હવે મોટી સંખ્યા લઈએ આપણે. 216. ચલો મોટી સંખ્યા લીધી. ચલો આ સરનું મૂલ્ય આનું કહેવાનું હોય ખાલી 10 ના બેઝ ઉપર છે. 10 ના આધારે બહુ મોટી સંખ્યાની ફેરફાર કરવાની. 10 ના આધારે 216 નું આ સરનું મૂલ્ય કેટલું થાય? ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. ચલો હળો હવે શું થશે ભાઈ? જો આ સરનું મૂલ્ય હોવાનું શું થશે? 220, 210, પછી 211, 212, 213, 214, 215, 216, 217, 218, 219 અને 220. બરાબર. ચલો તો 216 કેટલા છે? આટલા છે. તો કઈની નજીક છે? 210 ની નજીક છે તો 220 ની નજીક છે તો 220 ની નજીક છે. તો 216 નું આ સરનું મૂલ્ય કેટલું થશે? 220. કેટલું થશે? 220. ચલો ખબર પડી? ચલો નેક્સ્ટ ક્વેશ્ચન. ચલો લઈએ 14, 53. ચલો આનું આ સરનું મૂલ્ય શોધો. આખો આપણે ખાલી એકમનો અંક જ જોવાનો છે. કેમ કે આ 10 ના આધારે છે. શું છે? 10 ના આધારે એકમનો અંક જ જોવાનો ખાલી. આસનનું મૂલ્ય. ચલો આનું આસનનું મૂલ્ય કેટલું થશે? હોશિયાર થઈ ગયા. ટોપ પર ખેલાડી. 1450. કેટલું થશે ભાઈ? 1450. યાદ રાખવાનું એકમનો અંક 3 છે. શું છે? 3. 0, 1, 2, 3 અને 4 હોય તો આ સરનું મૂલ્ય શું લેવાનું? 0 લેવાનું. તો નજીક વાળો શું થશે? 5 ના પાછળ શું લખી દેવાનું? 0. ઓકે. ચલો ખૂબ સરસ. નેક્સ્ટ ક્વેશ્ચન. 2936. ચલો આનું આ સરનું મૂલ્ય કેટલું થશે? ચલો ફટાફટ. શું વાત છે ભાઈ? ટોપ પર 2940. કેટલું થશે? 2940. ચલો ખૂબ સરસ. ચલો આ તો ખબર પડી ગઈ. 10 ના આધારે તમને આસનનું મૂલ્ય ખબર પડી ગઈ. હવે આપણે 100ના બેઝ ઉપર આસનનું મૂલ્ય જોઈએ. શું જોઈએ? 100ના બેઝ ઉપર આસનનું મૂલ્ય. ચલો હવે લખીએ આપણે નવું ટાઇટલ. કોઈ મારીએ આપણે 100ના આધારે આસનનું મૂલ્ય. આસનના મૂલ્યનું બીજું નામ છે નજીકનું મૂલ્ય. બરાબર. ચલો કના આધારે? 100ના આધારે. હવે બે આંકડા જોવાના, એકમ અને દશક. પેલામાં ખાલી 10ના આધારે કીધું હોય તો એકમનો અંક જ જોવાનો. શું જોવાનું? એકમનો અંક. આમાં બે અંક જોવાના.
ચલો આમાં શું છે કન્ડિશન, તો યાદ રાખવાનું 1 થી 49 હોય, 1 થી 49 નો અંક હોય તો આસનનું મૂલ્ય કેટલું થવાનું, કેટલું લેવાનું, આસનનું મૂલ્ય 0 લેવાનું. શું લેવાનું, 0 લેવાનું. હવે જો 51 થી 99 સુધીના અંક હોય તો આસનનું મૂલ્ય લેવાનું 100. શું લેવાનું, 100. આટલું યાદ રાખવાનું. 1 થી 49 સુધીનો અંક હોય તો શું લેવાનું, આસનનું મૂલ્ય 0. હવે બે અંકોની વાત છે, અને 51 થી 99 સુધીના અંક હોય તો આસનનું મૂલ્ય કેટલું લેવાનું, 100. અને બીજું વચ્ચેવાળો અંક યાદ રાખવાનો 50. 50 અંક એ 0 અને 100 ની સમાંતર છે. 50 એ 0 અને 100 થી સમાન અંતરે છે, માટે 50 નું આસનનું મૂલ્ય કેટલું લેવાનું, 50 નું આસનનું મૂલ્ય 100 લેવાનું. કેટલું લેવાનું, 100. જેમ 5 પેલામાં 5 નું આસનનું મૂલ્ય કેટલું લેતા હતા, 10, એમ 50 નું આસનનું મૂલ્ય કેટલું લેવાનું, 100 જ લેવાનું. ફિક્સ જ છે, બરોબર. આટલું યાદ રાખવાનું છે. હવે આપણે ઉદાહરણ લઈએ એટલે બધા ખબર પડશે, બરોબર. ચલો ઉદાહરણ લઈએ ખબર પડશે. ઉદાહરણ તરીકે જો ઉદાહરણ લઈએ આપણો 841. ચલો આપણો આનું આસનનું મૂલ્ય શોધવું છે, બરાબર. ચલો હવે આમાં શું જોવાનું છે, 100 ના આધારે છે, 100 ના આધારે 100 ના આધારે એટલે મતલબ બે અંકો વિચારવાના. શું વિચારવાના, બે અંકો. બે અંકો આ ભેગા, બે અંકો વિચારવાના. પેલામાં 10 ના આધારે કીધું હોય તો એક જ અંક વિચારવાનો. ચાલો 100 ના આધારે કીધું હોય તો બે અંકો સાથે વિચારવાના. ચલો તો આ બે અંક સાથે વિચારવાના છે, એને કહેવાય 100 ના આધારે. તો આસનનું મૂલ્ય કેટલું થવાનું, 841. તો 841 નું આસનનું મૂલ્ય શું થશે, તો શું પાછળ 41. તો કયા રેન્જમાં આવશે, 1 થી 49 હોય, 1 થી 49 તો આસનનું મૂલ્ય કેટલું થતું હતું, 0 થતું હતું. જ્યારે 51 થી 99 સુધીના અંકો હોય તો આનું આસનનું મૂલ્ય કેટલું થતું હતું, 100 થતું હતું. કેટલું થતું હતું, 100. તો જુઓ y શું છે, 41. શું છે, 41. તો 41 કઈ રેન્જમાં આવે, 1 થી 49 ની રેન્જમાં આવે. શું આવે, 1 થી 49 ની રેન્જમાં. તો એનું આસનનું મૂલ્ય કેટલું થાય, 0 થાય. કેટલું થાય, 0. તો શું લગાવી દેવાનું, 8 અને પાછળ શું લગાવી દેવાનું, 41. તો પાછળ શું લગાવી દેવાનું, પાછળ 2 મિનિટ. તો 841 નું આસનનું મૂલ્ય શું થાય, 800 થાય. શું થાય, 800. પડી ખબર. ચલો બીજું એક ઉદાહરણ લઈ લે, બધા ખબર પડશે. દાખલા તરીકે આપણે લઈએ 168. શું છે, 168. ચલો આપણું આનું આસનનું મૂલ્ય શોધવું છે, બરાબર. ચલો હવે 100 ના આધારે છે તો બે અંકો જોવાના. ચલો બે અંકો જોયા. ચલો બે અંકોમાં શું છે, 68. 68 કઈ રેન્જમાં આવે છે, 1 થી 49 માં, 51 થી 99 માં. તો 51 થી 99 માં. તો શું છે, એનો બેઝ 100 ના શું આવશે, 100. તો આમાં 168 માં આસનનું મૂલ્ય શું થઈ જશે, 200. શાબાશ, બરોબર, સાચો છે. 168 છે તો આસનનું મૂલ્ય શું થશે, કઈ રેન્જમાં આવે છે, 100. તો આમાં એક ઉમેર દેવાનું. આગળલામાં 68 માં એક ઉમેર દે, એક હોય તેમાં એક ઉમેર દેવાનું. કેટલું થઈ જશે, 2. અને પાછળ શું આવશે, 2 મિનિટ. તો આસનનું મૂલ્ય કેટલું થશે, 200. અથવા તો બીજી રીતને સમજવું હોય તો યાદ રાખવાનું, આ 68 એ કઈ રેન્જમાં આવશે, 100 ની નજીકમાં આવશે. એટલે યાદ રાખવાનું, આગળની એક સંખ્યા હોય એમાં એક ઉમેર દેવાનું. શું કરવાનું, એક ઉમેર દેવાનું. પડી ખબર. દાખલા તરીકે બીજું એક ઉદાહરણ લઈએ આપણે 174. બરાબર, 174 લીધા. ચલો આનું આસનનું મૂલ્ય શોધવું છે.
તો 74 કઈ રેન્જમાં આવશે? 100 ની રેન્જમાં આવશે. શું આવશે? 100 ની રેન્જમાં. તો આ આગળની જે અંક હોય એમાં શું કરવાની? એક ઉમેર દેવાનું. શું કરવાની? એક ઉમેર દેવાની. ચલો એકમાં એક ઉમેરો તો કેટલા થાય? 2. અને પાછા 2 મીંડા લગાવી દેવાના. તો 174 નું આ સરનું મૂલ્ય કેટલું થશે? 200 થશે. કેટલું થશે? 200. પડી ખબર? ચલો બીજું એક ઉદાહરણ લઈએ આપણે હજુ. દાખલા તરીકે 200 285. શું છે? 285. હવે પાછળના બે અંકો 85. 85 કઈ રેન્જમાં આવશે? 51 થી 99 માં આવશે. અને એનું વાસ્તવનું મૂલ્ય કેટલું થશે? 100. તો શું કરવાનું? આગળનો જે અંક હોય એમાં શું કરવાનું? એક ઉમેર દેવાનું અને પાછળ 2 મીંડા લગાવી દેવાના. ચલો 2 માં એક ઉમેર તો કેટલા થાય? 3 અને પાછળ 2 મીંડા. તો 285 નું આસનનું મૂલ્ય કેટલું થાય? 300 થાય. કેટલું થાય? 300. પડી સમજણ? કમ્પ્લીટ. ચલો બીજું એક ઉદાહરણ લઈએ હજુ આપણે. ચલો 377. ચલો આનું આસનનું મૂલ્ય કેટલું થાય? ચલો તો જુઓ પાછળના બે અંકો જોવાના. 77. 77 કઈ રેન્જમાં આવશે? 51 થી 99 માં. તો 100 નું આસનનું મૂલ્ય છે. તો 77 છે એના આગળનો અંક શું છે? 3. 3 માં એક ઉમેર દેવાનો છે. કેટલા થઈ જાય? 4 અને પાછળ 2 મીંડા. તો કેટલું થઈ ગયું આસનનું મૂલ્ય? 400. કેટલું થઈ ગયું? 400. ચલો બીજું એક ઉદાહરણ હજુ. દાખલા તરીકે આવશે 417. શું છે? 417. ચલો આનું આસનનું મૂલ્ય કેટલું થાય? 417. પાછળનો અંક જુઓ. શું છે? 17. 17 કઈ રેન્જમાં આવશે? 1 થી 49 ની રેન્જમાં આવશે. શું આવશે? 1 થી 49 ની રેન્જમાં. એનું આસનનું મૂલ્ય કેટલું છે? 0 છે. તો એમાં કોઈ અંક ઉમેરવાનો નહીં. 1 થી 49 ની રેન્જમાં આવતું હોય અંક, પાછળના બે અંકો એમાં કોઈ ઉમેરવાનું નહીં. એમાં શું કરવાનું? પાછળના અંકોમાં 0 0 લગાવી દેવાનું. હવે 4 મૂકીને પાછળના અંકોમાં શું કરી દેવાનું? 0 0. તો આસનનું મૂલ્ય કેટલું થાય? 400. કેટલું થાય? 400. પડી સમજ? કમ્પ્લીટ. ચલો હવે બીજું એક ઉદાહરણ લઈએ આપણે. હવે થોડા મોટા અંકો લઈએ. ચલો ચલો 149. ચલો આનું આસનનું મૂલ્ય કેટલું થાય? ચલો જો હડો 149. 149 માં પાછળના બે અંકો જોવાના છે આપણો. તો 149 કઈ રેન્જમાં આવશે ભાઈ? જો તો 1 થી 49 ની રેન્જમાં આસનનું મૂલ્ય કેટલું થાય છે? 0. તો શું કરવાનું? કોઈ અંક, કશું અંક ઉમેરવાનો નથી. તો શું કરવાનું? 1 નો 1 મૂકવાનો, પાછળ 49 ની જગ્યાએ શું કરી દેવાનું? 2 0. તો આસનનું મૂલ્ય કેટલું થશે? કેટલું થશે? 100 થશે. કેટલું થશે? 100. પડી સમજણ? ચલો બીજું એક ઉદાહરણ લઈએ આપણે. 286. ચલો આનું આસનનું મૂલ્ય કેટલું થશે? 286. પાછળના બે અંકો જોવાના છે. આપણે 100 ના આધારે આસનનું મૂલ્ય શોધે છે. શું છે? 100 ના આધારે. ખૂબ સરસ. ટોપ
પર ખેલાડી. ચલો ચલો 86. 86 છે એ કઈ રેન્જમાં આવશે ભાઈ? તો 51 થી 99 ની રેન્જમાં આવે. શું આવશે? 51 થી 99 રેન્જમાં. તો શું કરવાનું? 51 થી 99 ની રેન્જમાં આવતો હોય તો આગળના અંકમાં એક ઉમેરી દેવાનો. તો શું કરવાનું? 2 છે તો 2 માં એક ઉમેરે તો કેટલા થાય? 3. પાછા 2 મીંડા. તો 286 નું આસનનું મૂલ્ય કેટલું થશે? 300. કેટલું થશે? 300. પડી સમજણ? કમ્પ્લીટ. ઓકે. ચલો હળો, ખૂબ સરસ. ચલો હવે મોટી સંખ્યા લખતા જઈએ છીએ આપણે ધીરે ધીરે. ચલો એનાથી મોટી સંખ્યા કઈ છે? 2546. ચલો આનું આસનનું મૂલ્ય કેવડો? ફટાફટ. ખૂબ સરસ. શું વાત છે, ટોપ પર. 46. 46 કઈ રેન્જમાં આવશે ભાઈ? 1 થી 49 ની રેન્જમાં આવે. શું આવશે? 1 થી 49 ની રેન્જમાં. આનું આસનનું મૂલ્ય કેટલું થાય છે? 0. તો આમાં કોઈ ઉમેરવાનું નહીં. 1 થી 49 ની રેન્જ હોય તો એમાં કોઈ ઉમેરવાનું આવતું નથી. 25 લખવાના અને પાછળ શું કરી દેવાના? ખાલી 2 મીંડા. તો શું થશે? આસનનું મૂલ્ય 2500. શું થશે? 2500. ચલો નેક્સ્ટ. ચલો નેક્સ્ટ છે. ચલો ચલો હાલો, આનું આસનનું મૂલ્ય કેટલું થશે? 5 જુઓ, 2 અંકો શું છે? 70. શું છે? 70. 70 છે મતલબ કઈ રેન્જમાં આવશે? 1 થી 99 ની રેન્જમાં આવશે. 1 થી 99 ની રેન્જમાં આવશે મતલબ એક અંક ઉમેરવાનો. શું કરવાનું? એક અંક ઉમેરવાનો. કઈ? આગળની સંખ્યામાં. કઈ આગળની સંખ્યા છે? 8. 8 માં એક ઉમેરો તો કેટલા થાય? 9. તો આ સરનું મૂલ્ય કેટલું થાય? આ પાછી જે 2 અંકો હોય પાછળના અંકો પાછળ શું કરી દેવાના? 0 0. 8 માં એક ઉમેરો 9, પાછળ 9900. તો આ સરનું મૂલ્ય કેટલું થશે? 9900. ચલો નેક્સ્ટ. ચલો મસ્ત ક્વેશ્ચન છે. 5750. ચલો આનું આસનનું મૂલ્ય શું થશે? ખૂબ સરસ, ખૂબ સરસ. કેટલું થાય છે ભાઈ આનું આસનનું મૂલ્ય? 58. પાછળ 200. કેમ? તો પાછળનો અંક શું છે? 50 છે. અને 50 હોય એના માટે સ્પેશિયલ કન્ડિશન હતી. શું હતી સ્પેશિયલ કન્ડિશન? 50 હોય એ બંને બાજુથી સરખા અંતર છે, પણ લેવાનું કેટલું હોવાનું? આસનનું મૂલ્ય 100 લેવાનું. અને 100 લેવાનું હોય તો શું કરવાનું? આગળના અંકમાં એક ઉમેરવાનું હોય. તો 7 માં એક ઉમેર કેટલા થાય? 8. તો શું થઈ જાય? 5800. કેટલું થઈ જાય? 5800. ચલો ખૂબ સરસ. ઓકે. ચલો બીજો એક અંક લઈએ આપણો. 95.
હમ ખૂબ સરસ, વાહ વાહ વાહ. 95 37. ચલો 95 37 નું આસનનું મૂલ્ય કેટલું થાય? હા, ખૂબ સરસ ભાઈ. જો પાછળના બે અંકો જુઓ, 37. શું છે? 37. કઈ રેન્જમાં આવશે ભાઈ? એ 1 થી 49 ની રેન્જમાં આવે. શું આવશે? 1 થી 49 ની રેન્જમાં શું આવશે? 37. અને 1 થી 49 હોય તો એનું આસન મૂલ્ય કેટલું થાય છે? 0. તો શું કરવાનું? એ અંકો કાઢી નાખવાના, એની જગ્યાએ શું કરી દેવાનું? ખાલી 0 0. તો આનું આસન મૂલ્ય કેટલું થશે? 9500. કેટલું થશે? 9500. ખૂબ સરસ. ચલો હાલો નેક્સ્ટ. ચલો નેક્સ્ટ છે. હમ ચલો હજુ થોડો મોટો અંક કરીએ આપણો. 49 730. ચલો આનું આસન મૂલ્ય કેટલું થશે? કંદોલિયા લખ્યું છે ભાઈ. અશોકભાઈ. ચલો ભાઈ, વાનું આસન મૂલ્ય ખેડો. 49 730. સાચો જવાબ હતો ભાઈ તારો. હા, ખૂબ સરસ. જો ભાઈ 30 કઈ રેન્જમાં આવશે ભાઈ? 1 થી 49 ની રેન્જમાં. શું આવશે એનું આસનનું મૂલ્ય? 0. તો શું કરવાનું? આ બે અંકો કાઢી નાખવાના, એની જગ્યાએ શું કરવાનું? 0 0 લગાવી દેવાનું. 49 7 પછી 2 મીંડા. આસનનું મૂલ્ય કેટલું થઈ ગયું? 49700. કેટલું થશે? 49700. ખૂબ સરસ. ચલો હળો નેક્સ્ટ. હવે હું મારી રીતે જાતે રકમ બનાવું, બરોબર? ચલો આનું આસનનું મૂલ્ય કેટલું થશે? ખૂબ સરસ. જો ભાઈ પાછળના બે અંકો જોવાના છે. પાછળના બે અંકો શું છે? 08. શું છે? 08. 08 છે મતલબ એ કઈ રેન્જમાં આવશે? 1 થી 49 ની રેન્જમાં. અને એનું આસનનું મૂલ્ય શું છે? 0 છે. તો શું કરવાનું? બે 0 હોય તો કઈ અંક ઉમેરવાનું આવતું નથી, એની જગ્યાએ શું કરી દેવાનું? ખાલી 0 0 લખી દેવાનું. 5 7 4 અને પાછળના બે અંકો પાછળ શું લખી દેવાનું? 0 0. તો શું થઈ ગયું? આ આસનનું મૂલ્ય. ચલો ખૂબ સરસ. ખૂબ સારા જવાબ આપો છો, બરોબર. ચલો હળો. હવે આ થઈ ગયું આપણો સોના આધારે આસનનું મૂલ્ય. શું થઈ ગયું? સોના આધારે આસનનું મૂલ્ય. ચલો હવે જોઈએ આપણો હજારના આધારે આસનનું મૂલ્ય. શું જોઈએ? હજારના આધારે. નેક્સ્ટ ટોપિક છે 1000. હજારના આધારે આસનનું મૂલ્ય. નજીકનું મૂલ્ય, બરાબર. ચલો આમાં એ જ પેલું આગળ જે બે જોયું ને આપણે, 10 નો આધાર અને 100 નો આધાર જોયું ને, એવું ને એવું સેમ ટુ સેમ આમાં 1000 નો સ્થાન છે. બસ બીજું કોઈ ફેરફાર છે નહીં. જેમ કરીએ છીએ એમ જ કરવાનું. જો ખાલી હું યાદ રાખવાનું છું આમાં, 1 થી 499 સુધી હોય
તો એનું આ સરનામું મૂલ્ય યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? 0. શું યાદ રાખવાનું? 0. પછી બીજું યાદ રાખવાનું 501 થી 999 સુધી હોય તો એનું આ સરનામું મૂલ્ય યાદ રાખવાનું 1000. કેટલું યાદ રાખવાનું? 1000. 501 થી 999 સુધીના અંક હોય તો એનું આ સરનામું મૂલ્ય યાદ રાખવાનું 1000. પછી બીજો એક વચ્ચે વાળો અંક યાદ રાખવાનો 500 વાળો. 500 એ 0 અને 1000 થી સમાન અંતરે છે માટે 500 નો યાદ રાખવાનો. 500 નો આ સરનામું મૂલ્ય કેટલું થાય લેવાનું? 1000 લેવાનું. કેટલું લેવાનું? 1000. જેમ આપણે આગળના 50 હતું તો 50 નું આ સરનામું મૂલ્ય કેટલું લેતા હતા? 100. 5 હોય તો 5 નું આ સરનામું મૂલ્ય કેટલું લેતા હતા? 10. એમ 500 હોય તો 500 નું આ સરનામું મૂલ્ય લેવાનું 1000. કેટલું લેવાનું? 1000. ચલો આમાં ઉદાહરણ લઈએ આપણે. ચલો ફટાફટ ઉદાહરણ લઈએ આપણે. ચલો ઉદાહરણ છે પહેલું 2573. કેટલું છે? 2573. ચલો આનું આ સરનામું મૂલ્ય ફટાફટ. તો હવે 3 અંકો વિચારવાના. શું વિચારવાના? 3 અંકો. જેમ આ કયા બેઝ ઉપર છે? 1000 નો આધાર. શું છે? 1000 નો આધાર. હવે આમાં કેટલા લેવાના? 3 અંકો વિચારવાના. 100 નો આધાર હોય તો 2 અંકો, 10 નો આધાર હોય તો 1 અંકો. આમાં કેટલા લેવાના? 100 નો 1000 નો આધાર છે એટલે કેટલા? 3 અંકો વિચારવાના. હવે જો 3 અંકોમાં કયો અંક હોય? 573 છે. શું છે? 573. ચલો 573 કઈ રેન્જમાં આવે છે? તો 551 થી 999 સુધીના અંકમાં આવે. તો આનું આ સરનામું મૂલ્ય કેટલું થતું હતું? 1000. કેટલું થતું હતું? 1000. તો યાદ રાખવાનું પાછળના જે અંકોમાં 501 થી 999 તો આમાં શું કરવાનું? એક અંક ઉમેરવાનો. શું કરવાનું? એક અંક ઉમેરવાનો. કયામાં? આગળની સંખ્યામાં. તો આગળની સંખ્યા શું છે? 5 ની આગળ સંખ્યા શું છે? 3 છે. તો આમાં એક અંક ઉમેરો તો કેટલા થાય? 3. અને જે પાછળના 3 અંકો હોય એના પાછળ શું લગાડવાનું? 3 મીંડા. તો શું થઈ જવાનું? આ સરનામું મૂલ્ય 3000. રાઈટ. ખૂબ સરસ. પડી ખબર? કમ્પ્લીટ. ચલો બીજી કોઈ ઉદાહરણ લખવા પડશે. ચલો 6404. ચલો આનું આ સરનામું મૂલ્ય 6404. 1000 ના આધારે જોવાનું છે. પાછળના 3 અંકો જોવાના છે. કેટલા જોવાના છે? 3 અંકો. 404. ચલો 404 કઈ રેન્જમાં આવશે? તો 0 થી અથવા તો 1 થી કઈ રેન્જમાં આવશે? 499 રેન્જમાં. 1 થી 499 રેન્જમાં. તો આનું આ સરનામું મૂલ્ય કેટલું થાય છે? 0 થાય છે. કેટલું થાય છે? 0. હવે 0 આ સરનામું મૂલ્ય થતું હોય તો એમાં કોઈ અંક ઉમેરવાનો આવતો નથી. શું આવે? કોઈ અંક ઉમેરવાનો આવતો નથી. એ અંકો કાઢી નાખવાના. એની જગ્યાએ શું કરવાના? ખાલી 00 લગાવી દેવાના. 6 પાછળના 3 અંકો પાછળ શું લગાવી દેવાના? 000. તો આ સરનામું મૂલ્ય કેટલું થશે? 6000. ખૂબ સરસ. કમ્પ્લીટ. ચકાચક. ચલો હળો નેક્સ્ટ. એકદમ હોશિયાર થઈ ગયા. ચલો 7805. ચલો આનું આ સરનામું મૂલ્ય ફટાફટ. એકદમ સહી જવાબ. એકદમ સહી જવાબ. ચલો 805. પાછળના 3 અંકો શું છે? 805. 805 કઈ રેન્જમાં આવશે? 501 થી 999. એનું આ સરનામું મૂલ્ય શું છે? 1000. અને 1000 આ સરનામું મૂલ્ય હોય તો આગળના અંકોમાં 1 ઉમેર દેવાનું. ચલો 7 માં 1 ઉમેરો તો કેટલા થાય? 8. અને પાછળના 3 અંકો પાછળ શું લગાવી દેવાના? 00. તો આ સરનામું મૂલ્ય કેટલું થશે? 8000. કેટલું થશે? 8000. ચલો નેક્સ્ટ.
ચલો 34 આવી ગયું ના બાકી છે. ચલો 3499. ચલો આનું આ સરનામું મૂલ્ય કેટલું થશે? 3499. ખૂબ સરસ. ચલો જુઓ પાછળના 3 અંકો શું છે? 499 છે. શું છે? 499. કઈ રેન્જમાં હશે? 1 થી 499. એનું આ સરનામું મૂલ્ય શું છે? 0. અને 0 આ સરનામું મૂલ્ય હોય તો કોઈ અંક ઉમેરવાનો નહીં. એના પાછળ શું કરી દેવાનું? ખાલી એ અંકો કાઢી નાખવાના. એની પાછળ 3 0. ચલો 3 પાછળ 1 2 3. તો આ સરનામું મૂલ્ય કેટલું થઈ ગયું? 3000. ચલો ખૂબ સરસ. ચલો નેક્સ્ટ. હવે લખીએ આપણો 5 3 5 2 2. ચલો આનું આ સરનામું મૂલ્ય ફટાફટ. ચલો આના પછી એક ઉદાહરણ, પછી આટલા સુધી રાખ્યા આપણે, બરોબર. ચલો આનું કેવડો આનો જવાબ શું આવશે? ફટાફટ. ચલો જુઓ ભાઈ 552 જોવાના છે આપણે. 552 કઈ રેન્જમાં આવશે? તો 501 થી 999 ની રેન્જમાં આવે. 501 થી 999 ની રેન્જમાં કઈ આવશે? 552. 552 આ રેન્જમાં તો આનું આ સરનામું મૂલ્ય કેટલું થશે? 1000. કેટલું થાય? 1000. અને 1000 આ સરનામું મૂલ્ય થતું હોય તો આગળના અંકમાં 1 ઉમેરી દેવાનો. ચલો આગળનો અંક શું છે? 3 છે. 3 માં 1 ઉમેર કેટલું થાય? 4. 5 અને 4. અને પાછળના 3 અંકો પાછળ શું લખી દેવાનું? 0 0. તો આ સરનામું મૂલ્ય કેટલું થશે? 54000. કેટલું થશે? 54000. ચલો ખૂબ સરસ. ચલો નેક્સ્ટ. છેલ્લો દાખલો, છેલ્લું ઉદાહરણ 65 437. ચલો આનું આ સરનામું મૂલ્ય કેળો. ચલો છેલ્લો દાખલો આજના લેક્ચરનો. ચલો 65 437. પાછળના 3 અંકો જોવાના છે બસ. કઈ રેન્જમાં આવશે ભાઈ? 437. તો 1 થી 499 ની રેન્જમાં આવશે. અને આનું આ સરનામું મૂલ્ય કેટલું થાય છે? 0. 437 આ રેન્જમાં, એનું આ સરનામું મૂલ્ય કેટલું થાય છે? 0. તો મતલબ 0 થતું હોય તો કોઈ અંક ઉમેરવાનો આવતો નથી. શું કરવાનું? 65 અને જે 3 અંકો છે એ 3 અંકો કાઢી નાખવાના. એની જગ્યાએ શું કરી દેવાનું? 3 મીંડા. આ થઈ ગયું જવાબ. 65000 આ સરનામું મૂલ્ય. ચલો ખબર પડી આટલા સુધી? ઓકે. ચલો તો આજે આપણે શું ભણ્યા ભાઈ? તો 10ના આધારે, 100ના આધારે અને 1000ના આધારે આપણે આ સરનામું મૂલ્ય જોયું, બરોબર. ચલો આશા રાખું તમને આટલા સુધી કમ્પ્લીટ સમજ પડી હશે, બરોબર. ઓકે. ચલો તો જે પણ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. અને વિડીયોને બીજા વિદ્યાર્થી મિત્રો જોડે શેર પણ કરી દેજો, બરોબર. ચલો થેન્ક યુ, આભાર. અને હા, જેને આગળના લેક્ચર જોવાના બાકી હોય એ આઈ બટન પર ક્લિક કરીને અથવા તો પ્લે લિસ્ટમાંથી જોઈ શકો છો, બરોબર. ચલો ખૂબ સરસ. બાય. ચલો પ્લીઝ કન્ટિન્યુ એન્ડિંગ સર. ના ના, હવે બીજું આગળના લેક્ચરમાં. આજના જ બધું પૂરું નહીં કરી દેવાનું.
ચલો હાલો, ખૂબ સરસ, ખૂબ સારા જવાબ આપ્યા, એકદમ બેસ્ટ જવાબ. ચલો હાલો, મળીએ પછી કાલના લેક્ચરમાં, બરોબર? ઓકે, ચલો બાય, થેન્ક યુ.